આજે આપણે બનાવીશું ચણા બટેટાનું શાક. ચણા અને બટેટાનું શાક બનાવવા માટે આપણે પહેલેથી ચણા અને બટેટા બાફીને રાખેલા છે. ચાલો જોઈ લઈએ એના માટેની સામગ્રી. ચણા બટેટાનું શાક બનાવવા માટે જોઈશે આદુ, લસણ અને જીરાની પેસ્ટ, લીલા સમારેલા મરચાં, ઝીણી સમારેલી ડુંગળી, સમારેલા ટમેટા અને સમારેલી કોથમરી. હવે જોઈ લઈએ એને વઘારવા માટેનો મસાલો. એના માટે આપણે લીધા છે લીમડો, તમાલપત્રના પાન, રાઈ, જીરું, હળદર, ચટણી, ધાણા જીરું, ગરમ મસાલો અને મીઠું. ચણા બટેટાનું શાક બનાવવા માટે આપણે એક કઢાઈમાં તેલ ગરમ મૂકીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખશું રાઈ, જીરું, થોડા તમાલપત્રના પાન અને લીમડો. ત્યારબાદ નાખશું મરચાં. હવે નાખીશું સમારેલી ડુંગળી. ડુંગળીને બરાબર બ્રાઉન થવા દેવાનું. ડુંગળી જ્યાં સુધી બરાબર બ્રાઉન ના થાય ત્યાં સુધી એને ધીમા તાપે હલાવતા રહેવું. હવે આપણી ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. હવે એમાં નાખીશું સમારેલું ટમેટું. નાખશું આદુ, લસણ અને જીરાની પેસ્ટ. એને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે હવે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે હળદર એડ કરીશું. ત્યારબાદ લાલ મરચું પાવડર, પછી ધાણા જીરું એડ કરીશું, નમક એડ કરીશું, પાણી એડ કરી આપણે તેને પાછું હલાવીશું. એને હલાવી લેશું, બરાબર મિક્સ કરી લેશું. હવે આપણો મસાલો બરાબર તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ચટણીનો બરાબર લાલ કલર આવી ગયો છે. હવે આપણે એમાં આપણે બાફેલા ચણા એડ કરીશું. ત્યારબાદ બટેટા પણ એડ કરી દઈશું. સરખી રીતે બધા મિક્સ કરી દઈશું. પાણી એડ કરીશું. જોતા પ્રમાણમાં પાણી એડ કરીશું. તેને સરખું મિક્સ કરી દઈશું. તમારે વધારે રસાવાળું કરવું હોય તો પાણી વધારે પણ એડ કરી શકો છો. હવે શાકને આપણે બરાબર થોડું ગરમ થવા દઈશું. હવે તેમાં કોથમરી એડ કરીશું. તેને બરાબર મિક્સ કરી લેશું. હવે થોડો ગરમ મસાલો એડ કરીશું. હવે આપણું શાક સર્વ કરવા માટે તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરીશું. આપણું ચણા બટેટાનું શાક સર્વ થઈને ટેબલ પર આવી ગયું છે અને તેની ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને અમારી ચેનલ ઓલ રેસીપી એન્ડ ગુજરાતી રસોઈ શોને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.